કેમ છે વિદ્યાર્થી મિત્રો, મારા જે દર્પણમાં આપનું સ્વાગત છે. લાસ્ટ લેક્ચરમાં આપણે સૃષ્ટિ મોનેરા વિશે વાત કરી હતી કે સૃષ્ટિ મોનેરા એટલે આદિ કોષ કેન્દ્રીય કોષવાળા કે જેના કોષ કેન્દ્ર ફરતે પટલમય આવરણ આવેલું ન હોય. ત્યાર પછી આજે આપણે એના અલગ અલગ ભાગ કે આર્કી બેક્ટેરિયા અને યુ બેક્ટેરિયા એ બે ભાગ કઈ રીતે પીડા છે, તો એની પ્રજનનને આધાર, એના કાર્યશૈલીને આધાર, ત્યાર પછી એના નિવાસસ્થાનોને આધારે એમાં ભાગ પડેલા છે. ચોથા છે, પહેલું છે આર્કી બેક્ટેરિયા. મિત્રો, તમને અમે વાત કરી હતી કે સામાન્ય પરિસ્થિતિમાં જે બેક્ટેરિયા ન રહેતા હોય, એટલે કે અત્યારે જે 37 ડિગ્રી તાપમાન છે એ તાપમાન કરતા, તો એ વસવાટ કરતા એ અલગ પ્રકારની કોઈ રચના જોવા મળે, અલગ નિવાસસ્થાનોમાં જોવા મળે, કે એક એવી સ્થાનો તો કે વિપરીત પરિસ્થિતિમાં પોતે જીવતા હોય. વિપરીત પરિસ્થિતિ એટલે કેવી, કે જ્યાં સામાન્ય સજીવ ન રહી શકે, જેમ કે ખૂબ જ ઠંડા પ્રદેશમાં અથવા તો પાણીની અંદર ઊંડા મહાસાગરોમાં, ત્યાર પછી સખત ક્ષાર્ક વાળો, સતત ક્ષાર્ક વિસ્તાર વાળો હોય, બરોબર. જેમ કે આપણે વાત કરીએ ડેડ સી, તમે મૃત સમુદ્ર વિશે તમે ભણ્યા છો અથવા તો વાત સાંભળી હોય, તો મૃત સમુદ્રમાં પણ સામાન્ય સજીવ સૃષ્ટિ જોવા મળતી નથી, પરંતુ હેલોફેન્સ નામના બેક્ટેરિયા ત્યાં જોવા મળે છે. એનો અર્થ એમ થયો મિત્રો કે એ કેવી, તો કે સૌથી વધુ ક્ષારતા બેસિક જે હોય એ વધુ પ્રમાણમાં જોવા મળે, તો ત્યાં પણ આ હેલોફેન્સ નામના બેક્ટેરિયા ત્યાં જોવા મળે છે. તો એ બધા જે બેક્ટેરિયા છે એનો સમાવેશ શેમાં કરવામાં આવ્યો છે, આર્કી બેક્ટેરિયા નામના ભાગમાં. બીજી વાત છે કે ગરમ પાણીના ઝરા કે જ્યાંથી ગરમ પાણી આવતું હોય, તો ત્યાં સૌથી વધુ પ્રમાણમાં ક્યાં, તો કે થર્મો એસિડોફાઇલ્સ. ત્યાર પછી કોલસાની ખાણ હોય, બરાબર, તો કોલસાની અથવા તો કોઈ ધાતુની જે ખાણ છે, તો ત્યાં શુદ્ધિકરણ માટે એને પાણીના ફુવારા અથવા તો પાણીથી એને સાફ કરવામાં આવે, તો ત્યાં જે અલગ અલગ પ્રમાણમાં ધાતુ તત્વો હોય એ પાણી સાથે પ્રક્રિયા કરી અને એસિડિક, તમને ખબર હોય તો ધાતુનો ઓક્સાઇડ બનાવતું હોય છે, તો એ એસિડિક પાણી છે, તો ત્યાં પણ ક્યાં, તો કે એસિડોફાઇલ્સ, એસિડોફાઇલ્સ નામના બેક્ટેરિયા જોવા મળશે. પછી બીજી વાત કરું તો કે વોલ્કેનિક ઇરપ્શન. વોલ્કેનિક ઇરપ્શન એટલે કે જ્યાં આપણો જે જ્વાળામુખી હોય, તો જ્વાળામુખી ફાટવાની જે ક્રિયા છે, તો ત્યાં તાપમાન 100 ડિગ્રી કરતાં પણ વધી જાય છે, કે જ્યાં ધાતુને પણ ઓગળી જતી હોય એટલું તાપમાન 1400 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પહોંચી જતું હોય છે, તો ત્યાં સામાન્ય સૃષ્ટિ સજીવ જીવી શકે, ન જીવી શકે. પરંતુ થર્મોફાઇલ્સ, થર્મોફાઇલ્સ નામના જે બેક્ટેરિયા છે એ ત્યાં જોવા મળે છે. એનું કારણ મિત્રો એવું છે કે એના શરીરમાં એવા તત્વો આવેલા છે, પ્રોટીન્સ આવેલા છે, કે જે એ તાપમાને એનું ચયાપચયની ક્રિયા એ પોતે કરી શકે છે. પછી તમે કાતર અને કીચડ, કે જ્યાં ઓક્સિજન નહીં હોય અથવા ઓક્સિજન હોતો જ નથી, ઓક્સિજન નથી હોતો, તો એ જગ્યાએ મિથેનોજન્સ નામના બેક્ટેરિયા જોવા મળે છે, કે જે અજારક શ્વસન કરે છે. અજારક શ્વસનને અંતે એ પોતે પોતે મિથેન ગેસ એ પોતે બનાવે છે. આગળ જોઈએ આપણે કે દરેક બેક્ટેરિયાની કોષ દિવાલ બેક્ટેરિયોગ્લાયકેનથી બનેલી હોય, પરંતુ આની કોષ દિવાલ બેક્ટેરિયોગ્લાયકેની નથી બનેલી. આદિ કોષ કેન્દ્રીય કોષ છે, યુ બેક્ટેરિયામાં જોવા મળશે. ક્યાં બેક્ટેરિયા આવશે, પ્રોકેરિયોટિક્સ, બરોબર ને? તો પ્રોકેરિયોટિક્સમાં છે એ આદિ કોષ કેન્દ્રીય છે, કે કોષ કેન્દ્ર પટલની અભાવ હોય છે. ક્યાં એનો ઉપયોગ શું છે, તો કે બાયોગેસ પ્લાન્ટમાં, ગાય છે તો ગાયના આંતરડામાં આ મિથેનોજન્સ નામના બેક્ટેરિયા જોવા મળે, કે જે છાણ ને વાટે એ પોતે કાદવ કીચડ તરીકે છાણને ભેગું કરવામાં આવે. તમને લોકોને બાયોગેસ પ્લાન્ટ વિશે ખબર છે કે બાયોગેસ પ્લાન્ટમાં છાણ, મળમૂત્ર એ બધાને ભેગા કરી એનું શું કરવામાં આવે છે, સ્ટોરેજ કરવામાં આવે છે, અને સ્ટોરેજ કરવાથી પછી એમાં જે ગેસ બને છે, જે ગેસનો આપણે બાયોગેસ તરીકે ઓળખીએ છીએ, તો એ ગેસ કયો, તો કે મિથેન વાયુ.
અને એ બનાવી એ જે આપણે બાયોગેસ તરીકે વાપરીએ છીએ. તો ત્યાં ઓક્સિજન નથી મળતું. હવે તમે જ વિચારો કે કોઈ પણ સજીવને ઓક્સિજન ન મળે તો એ પોતે કઈ રીતે આગળ જીવી શકે? વિપરીત પરિસ્થિતિ થઈ. પરંતુ એ વિપરીત પરિસ્થિતિમાં મિથેનોજન્સ નામના બેક્ટેરિયા છે, એ અજરક શ્વસન કરી મિથેન વાયુ બનાવે છે. તો મિત્રો, આખી બેક્ટેરિયા આ પ્રમાણે છે. બીજી વાત કરીએ આપણે યુ બેક્ટેરિયા. હવે યુ બેક્ટેરિયા એટલે કેવા? તો કે રિયલ બેક્ટેરિયા, કે જેને આપણે બેક્ટેરિયા તરીકે એને વ્યાખ્યાયિત કરી શકીએ. તો બેક્ટેરિયા તરીકે વ્યાખ્યાયિત કરવા હોય તો એ કઈ રીતે? તો એની સખત કોષદીવાલ હોય, કોષદીવાલ જેની બનેલી હોય તો કે પેપ્ટિડોગ્લાયકેનની. યુ બેક્ટેરિયાની કોષદીવાલ પેપ્ટિડોગ્લાયકેનની બનેલી હોય. અને રિયલ બેક્ટેરિયા છે એને હલનચલન માટે એક કશા આપેલી હોય છે. આપણે કશા વિશે ભણ્યા છીએ મિત્રો, કે હલનચલન માટે એને કશા જેવી રચના હોય કે જેને કારણે એ પોતે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખોરાક મેળવવા માટે અથવા તો કોઈ બીજી બાબતે થઈને એ પોતે હલનચલન કરી શકે. એના બે ભાગ છે અલગ અલગ. એક તો પેલા સ્વયંપોષી. આપણે બે લેક્ચરમાં વાત કરી હતી કે સ્વયંપોષી અને પરપોષી બંને અલગ અલગ પ્રમાણમાં એ પોતે ખોરાક લે છે. તો હવે એ ખોરાક સ્વયંપોષી છે તો એ બેક્ટેરિયાનું નામ છે સાયનોબેક્ટેરિયા, અને પરપોષી છે તેને આપણે પરપોષી બેક્ટેરિયા કહીશું. આ મિત્રો સાયનોબેક્ટેરિયા છે એ પોતે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. અને આપણે શબ્દ આવી ગયો છે નીલ હરિત લીલ. આપણે નીલ હરિત લીલ વિશે વાત કરી હતી તો એ જે છે એ કહેવાય તો કે એને આપણે સાયનોબેક્ટેરિયા તરીકે વ્યાખ્યાયિત કરશું. નીલ હરિત લીલ એટલે કે સાયનોબેક્ટેરિયા. સાયનોબેક્ટેરિયા છે એ પ્રકાશ સંશ્લેષણ કરે છે. ત્યારબાદ પરપોષી બેક્ટેરિયા છે કે જે બેક્ટેરિયા બીજા ઉપર આધાર રાખે છે, પરોપજીવન ગાળે છે, એ પોતે પોતાનો ખોરાક જાતે બનાવતા નથી. એમાં આપણે જોઈએ પહેલું રહ્યું કે સાયનોબેક્ટેરિયા નીલ હરિત લીલ, બરાબર, બ્લુ ગ્રીન આલ્ગી. હવે લીલ કીધું છે તો એમાં પ્રકાશ સંશ્લેષણ કરતું છે, અને પ્રકાશ સંશ્લેષણ કરતું હોય તો આપણે ચેપ્ટર નંબર 8માં શીખી ગયા છે કે એમાં કયો કોશિકા આવેલી હોય તો એમાં હરિત કણ અથવા તો હરિત દ્રવ્ય આવેલું હોય. હરિત દ્રવ્ય કયું હરિત દ્રવ્ય હશે? તો કે ક્લોરોફિલ એ. મિત્રો, એક્ઝામમાં ઓપ્શનમાં ઘણી વાર એમસીક્યુમાં પૂછાઈ જાય છે કે હરિત દ્રવ્ય તરીકે ક્લોરોફિલ, ક્લોરોફિલ એ નામનું હરિત દ્રવ્ય એમાં આવેલું હોય છે. ત્યારબાદ એની વસાહત જોઈએ કે ક્યાં જોવા મળે છે, કેવી રીતે જોવા મળે છે. તો એકકોષીય હોય છે, એ આપણને ખબર છે કે યુનિસેલ્યુલર જોવા મળે એકકોષીય. પરંતુ વસાહતી, વસાહતી એટલે કેવું? તો કે કોલોનીમાં રહેતું હોય. ગુજરાતીમાં આપણે કહીએ વસાહતી કોઈ એક જગ્યાએ એક જ પ્રકારના સજીવો જોવા મળે તો એને આપણે ક્યાં? તો કે કોલોનીમાં જોવા મળ્યા કહેવાય છે, કે જ્યાં જે પોતે જોવા મળે. તમને લોકોને ખબર હોય તો કે બેક્ટેરિયાને સંવર્ધન માટે અગાર અગાર જેલ એ વાપરવામાં આવે છે. તો એ જ્યારે એ પ્લેટ ઉપર આ બેક્ટેરિયા રાખવામાં આવે તો 24 કલાક કે 48 કલાક પછી એનું જે સંખ્યાનો વધારો જોવા મળે છે. તો એ કેવી? તો કે નાના ડોટ સ્વરૂપે, ડોટ એટલે કે ટપકા સ્વરૂપે આખી કોલોનીમાં જોવા મળે છે, એટલે કે વસાહતી છે. ત્યાર પછી તંતુમય જોવા મળે. તંતુમય એટલે કેવા? તો કે તાતરા જેવા. તમારા પાઠ્યપુસ્તકમાં આ પ્રકારની રચના આપેલી છે કે તંતુમય જોવા મળતા હોય એવા બેક્ટેરિયા. તંતુમય એટલે કે ફાઇબ્રોસિસ. અને ફાઇબ્રોસિસ જે છે એ નોનસ્ટોપ. ઉદાહરણમાં આપણે જોઈએ તો કે નોનસ્ટોપ નામના જે બેક્ટેરિયા છે સાયનોબેક્ટેરિયા, એ આ પ્રકારની રચના જોવા મળશે. તમને લોકોને ખબર હશે કે એની વસાહત, તો લીલની વસાહત આપણે ક્યાં જોઈએ? તો લીલી વસાહત આપણે જોઈએ છે ખારા કે મીઠા પાણી અથવા તો પ્રદૂષિત પાણી. હવે તમને એક વાત કહું મિત્રો, કે અલગ અલગ આ પ્રમાણની લીલ ખારા કે મીઠા પાણીમાં બંધિયાર પાણી હોય તો બંધ પાણીમાં આ પ્રકારની લીલ જોવા મળશે. અને એ લીલને કારણે એ પાણી છે એમાંથી ઓક્સિજન એ પોતે લેવા મળશે. અને એ પોતે પાણીને, જો ઓક્સિજન જ નહીં મળે તો એ પાણી જે બંધ પાણી હોય એ ગંધાવા માંડે છે, વાસ આવવા માંડે, ખરાબ દુર્ગંધ આવતી હોય તો એ પાણી કેવું થઈ જાય છે? પ્રદૂષિત પાણી. અને એ પ્રદૂષિત પાણીમાં
ખબર પડે. હવે તમને ખબર હશે જ્યાં શેવાળ જામેલો હોય, જ્યાં લીલ જામેલી હોય તો ત્યાં એક ચીકણો પ્રવાહી જોવા મળે. એ લીલ છે તેની ફરતે આવેલ ચીકણો પ્રવાહી જોવા મળે, જેનું નામ છે એ જિલેટિન દ્રવ્ય. જિલેટિન દ્રવ્ય છે એ પોતે એકબીજાને જોડી રાખશે. આજે એક કોષી સજીવો છે તો એ એકબીજાને જોડી રાખશે, પ્લસ એ પોતે શું કરશે, એ એને રક્ષણ આપવાનું કામ કરશે, એ છૂટા ન પડી જાય એનું ધ્યાન રાખવાનું કામ કરશે. કે વસાહતની ફરતે જિલેટિન નામનું દ્રવ્ય આવેલું હોય કે જેને કારણે આપણે ચીકાશોની રચના જોઈએ છીએ, બરોબર. એનું કાર્ય, એનું કાર્ય કેવું છે તો કે એ બધા રસાયણ સંશ્લેષી છે. અહીંયા આપણે જોયું કે પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા હતા, અમુક જે સાયનો બેક્ટેરિયા છે એ રસાયણ સંશ્લેષી છે, પોતાનો ખોરાક જ બનાવે છે, પરંતુ એ પોતે એનો સૂર્યપ્રકાશ ઉપર આધાર નથી રાખતા, એ અલગ અલગ રસાયણ ઉપર આધાર રાખે છે. તો એ કયું રસાયણ અલગ અલગ પ્રમાણમાં, નાઇટ્રોજન સ્થાપન, નાઇટ્રોજન સ્થાપન બેક્ટેરિયા છે. તો એ કહેવા તો કે એ પોતે ડાયરેક્ટ હવામાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરશે. એ નાઇટ્રોજનનું સ્થાપન કર્યા પછી એ પોતે બીજા સજીવને એ નાઇટ્રોજન પોતે પોષણ પૂરું પાડશે. શિંબી કુળની વનસ્પતિ એના મૂળમાં આ પ્રકારના ગાંઠ જેવી રચના જોવા મળે કે રૂટ નોડ્યુલ્સ, મૂળ ગાંઠ કે જેમાં નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા જોવા મળે, જેને આપણે નામ આપીએ છીએ રાઇઝોબિયમ બેક્ટેરિયા. ઉદાહરણ તરીકે નોસ્ટ્રોપ અને બીજું છે એનાબિયા. આ બંને નામ તમારે ગૂગલ ઉપર એના ફોટોગ્રાફ સર્ચ મારવાના છે. નાઇટ્રોજન સ્થાપન આ એનું કાર્ય છે. ઉદાહરણ તમને આપણે જે નોસ્ટ્રોપ અને એનાબિયા. ત્યાર પછી જોઈએ પરપોષી બેક્ટેરિયા. પરપોષી બેક્ટેરિયા એટલે બીજા ઉપર પોષણનો આધાર રાખનાર, અને બીજા ઉપર પોષણનો આધાર રાખનાર બેક્ટેરિયા એટલે કે એ પોતે સ્વયંપોષી ન હોય. અને સૌથી વધુ પ્રમાણમાં બેક્ટેરિયા જોવા મળતા હોય, બેક્ટેરિયાની આખી સંરચના, આખી સૃષ્ટિ છે, તો એમાં સૌથી વધુ પ્રમાણમાં આ પ્રકારના બેક્ટેરિયા જોવા મળે. અને એ બેક્ટેરિયા મેં તમને વાત કરી હતી મિત્રો કે વિઘટકો તરીકે ઓળખાય, બરોબર. કે કોઈ સજીવ છે, કોઈ મૃતદેહ છે, તો એ મૃતદેહને એ પોતે વિઘટન કરી નાખે. જે ખરાબ વાસ આવે છે એ આ બેક્ટેરિયાની બાય પ્રોડક્ટ છે, બરોબર મિત્રો. કે આ પ્રમાણમાં એ પોતે ફિક્સ કરવા માટે એમાં આપણે જોઈએ તો કે ફોસ્ફરસ છે, નાઇટ્રોજન છે, પછી સલ્ફર છે, પોટેશિયમ છે, તો એ બધાનું વિઘટન કરી એ જમીનમાં ભેળવી દે છે. ક્યાં તો કે પરપોષી બેક્ટેરિયા. હવે મિત્રો એમાં કેવું છે કે અમુક બેક્ટેરિયા જે છે, બરોબર, બીજા ઉપર આધાર રાખતા, તો એ કહેવા તો કે અમુક ઉપયોગી છે, અને બીજા જે બેક્ટેરિયા જોવા મળે છે એ બેક્ટેરિયા કહેવા તો કે અમુક નુકસાનકારક છે, રોગકારક છે. એ આપણે ઉપયોગી કઈ રીતે બને, તો કે બેક્ટેરિયા છે એ ઉપયોગી બને દૂધમાંથી દહીં બનાવવા માટે. કયા બેક્ટેરિયા દૂધમાંથી દહીં બનાવવા માટે જરૂરી છે એ તમારે કમેન્ટ સેક્શનમાં મને બનાવો દેખાડવાનું છે, બરોબર. ચાલો કઈ વાંધો નહીં, કહી દઉં છું કે દૂધમાં કયું દ્રવ્ય આવેલું હોય તો કે લેક્ટોઝ. તો લેક્ટોઝનું એ પોતે લેક્ટિક એસિડમાં કન્વર્ટ કરે, અને એ ક્યાં બેક્ટેરિયા તો કે લેક્ટોબેસિલસ. લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા છે, તો એ પોતે આ પ્રમાણે દૂધમાંથી દહીં બનાવે એ આપણને ઉપયોગી છે. ત્યાર પછી એન્ટીબાયોટિક્સ, પ્રતિજૈવિક દ્રવ્ય. આપણે જોયું હતું કે પ્રતિજૈવિક દ્રવ્ય બનાવવા માટે જરૂરી હોય એવા બેક્ટેરિયા, તો એ કયા છે, એન્ટીબાયોટિક્સ બનાવવા માટેના. પછી નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા, એ આપણે ઉપયોગી છે. કારણ કે શિમી કોની વનસ્પતિમાં નાઇટ્રોજનનું ફિક્સ કરી એ પોતે સહજીવન ગાળે છે, કે નાઇટ્રોજનને એ પોતે સજીવ સૃષ્ટિમાં તો એ વનસ્પતિમાં પોતે મોકલે છે, અને એના બદલામાં એ વનસ્પતિ છે એને રહેવા માટે જગ્યા આપે છે. તો આ નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા છે. એવા ઘણા બેક્ટેરિયા છે કે જે આપણા ઉપયોગી થાય છે. ત્યાર પછી જોઈએ મિત્રો નુકસાનકારક બેક્ટેરિયા. હવે નુકસાનકારક બેક્ટેરિયા છે એટલે આપણને જે આપણી જૈવ વિવિધતાવાળી ક્રિયાઓ છે, કે આપણે જે ક્રિયાવિધિ છે કોઈ પણ છે, તો એમાં શું કરે,
ખોરલી ને નુકસાન કરી દે, બરોબર છે? જેમ કે રોગકારકોમાં કોલેરા, ટાઇફોઇડ, ધનુર એ પ્રકાર. કોલેરા માટે વિબ્રિયો કોલેરી, સાલ્મોનેલા ટાઇફી જે ટાઇફોઇડ માટે બેક્ટેરિયા વપરાય છે, અને ધનુર માટે ટિટેની, એટલે કે ટિટેનસનું જે આપણે ઇન્જેક્શન આપીએ છીએ, જો કોઈ પણ લોખંડનું કોઈ પણ ધાતુ આપણને વાગી ગઈ હોય તો એની માટે ધનુરનું ઇન્જેક્શન આપે છે, જેમાં ટિટેનસ હોય છે કે જેને કારણે આપણને એ ધનુર ઉપડવાની જે ક્રિયા છે એ ન થાય. બીજા ઘણા સૂક્ષ્મજીવો છે કે જેને કારણે આપણને રોગ થાય છે. તો હવે મિત્રો આપણે જોઈએ આગળ કે આ સજીવો પ્રજનન કઈ રીતે કરે છે. બધી બાબત આપણે જોયા પછી સજીવોની વિવિધતા, એનું નિવાસસ્થાન એ બધું જોયા બાદ એનું આપણે હવે પ્રજનન વિશે જોવાનું છે. તો તમને ખબર છે મિત્રો, એક કોષી સજીવ હોય તો એક કોષી સજીવ કઈ રીતે પ્રજનન કરે? તો એ પોતે અલિંગી પ્રજનન વધારે પ્રમાણમાં કરતા હોય છે. અને આર્કી બેક્ટેરિયા અને જે સાયનો બેક્ટેરિયા છે એ બધા પ્રજનન કઈ રીતે કરે છે? તો કે અલિંગી. હવે અલિંગી પ્રજનન કરે છે તો અલિંગીમાં આપણે ચેપ્ટર નંબર 1 માં જોઈ ગયા હતા, તો કે ભાજન અવસ્થા. ભાજન દ્વારા તે પોતે એક સજીવમાંથી બે સજીવ બને છે, ત્યારબાદ એમાંથી બીજા ચાર, આ રીતે સજીવ સૃષ્ટિ બનેલા છે. ત્યારબાદ એમાં એક વાત કરેલી છે, જો લિંગી પ્રજનન કરે તો લિંગી પ્રજનનમાં બે અલગ અલગ કોષો અથવા તો બે અલગ અલગ બેક્ટેરિયા છે એ પોતાનું જે પ્રતિજૈવિક દ્રવ્ય એટલે કે ડીએનએ છે એ એકબીજામાં ટ્રાન્સફર કરે. એટલે કે કોઈ આપણે સજીવ છે, કોઈ બે બેક્ટેરિયા છે, બરોબર? તો એમાં પ્રતિજૈવિક દ્રવ્ય તરીકે આ રીતે ચોખ્ખું આવેલું છે, બરોબર? ડીએનએ આ રીતે આવેલું છે. તો એ બંને શું કરશે? એની સાથે રચના કરશે બે સજીવો વચ્ચે, કે જેમાં એ પોતે ફેરફાર કરી શકે, કે જે અહીંયા આ રીતે એક આવી રચના કરે છે, અને રચના દ્વારા એ પોતાનું જે ડીએનએ છે એ આમાં ટ્રાન્સફર કરે છે, અને આનું જે ડીએનએ છે એ પોતે આમાં ટ્રાન્સફર કરે. તો આ આપ્યું છે મિત્રો લિંગી પ્રજનન, કે જે પ્રતિજૈવિક દ્રવ્યોનું ટ્રાન્સપ્લાન્ટ કરે છે. ત્યાર પછી જોઈએ માઇકોપ્લાઝમા. માઇકોપ્લાઝમા તમને ખબર છે સૌથી સૂક્ષ્મ જીવ. સૌથી સૂક્ષ્મ જીવ કયું જોવા મળે છે નાનામાં નાનું? તો કે માઇકોપ્લાઝમા. માઇકોપ્લાઝમા છે એ નુકસાનકારક સજીવ છે, કે જે આપણી જે આંતરક્રિયાઓ છે, બરોબર, આપણી જે ક્રિયાવિધિ છે એમાં નુકસાનકારક છે, અને પોતે અલગ અલગ રીતે એ પ્રજનન કરે છે, જે આપણે ભાજન અવસ્થાથી જોયું છે, બરોબર? તો માઇકોપ્લાઝમા વિશે આપણે જોઈ લીધું, પ્રજનનની વાત કરી લીધી. અહીંયા આપણો આ ટોપિક અથવા તો આપણી આ સૃષ્ટિ મોનેરા સૃષ્ટિ પૂર્ણ થઈ છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોવાનું થશે સૃષ્ટિ પ્રોટિસ્ટા. તો પ્રોટિસ્ટામાં અલગ અલગ રીતે આપણે જોશું. આજે આપણે શું જોયું? તો કે આર્કી બેક્ટેરિયા સામાન્ય પરિસ્થિતિમાં ન રહેતા હોય, વિપરીત પરિસ્થિતિમાં એ પોતે પોતાનો જીવન નિર્વાહ કરે. ત્યારબાદ બીજું આપણે જોયું કે સાયનોબેક્ટેરિયા. સાયનોબેક્ટેરિયા નીલહરિત લીલ અને પરપોષી બેક્ટેરિયા, કે જે બીજા ઉપર આધાર રાખે છે. ત્યારબાદ એના વિશે આપણે જોયું કે સાયનોબેક્ટેરિયા છે એ પ્રકાશ સંશ્લેષણ કરશે. એનું કાર્ય શું છે? તો કે નાઇટ્રોજન ઉત્સર્જન, રસાયણ સંશ્લેષી છે. ત્યારબાદ પરપોષી બેક્ટેરિયા સૌથી વધુ પ્રમાણમાં બેક્ટેરિયા જોવા મળતા હોય, મુખ્યત્વે કેવા છે? વિઘટકો છે. ઉપયોગી કે કોણ કોણ છે અને નુકસાનકારક પણ છે? તો આ જે આપણી સૃષ્ટિ, જે બેક્ટેરિયાની સૃષ્ટિ જે કહેવાય છે, સૌથી વધુ પ્રમાણમાં જોવા મળતી સૃષ્ટિ એ આપણે જોઈ, અને પછી હવે આપણે પ્રોટિસ્ટા જોવાનું છે. મિત્રો જો અત્યાર સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય